આપણે બધા મજામાં આજે આપણે ફરી યોગ શીખવાનો છે યોગ માટે ટીચરે અલગ અલગ કસરત હાથને એવું બધું શીખવાડ્યું ને હવે આજે આપણે યોગ કરવાના છે અને યોગમાં કયા યોગ કરવાથી શું ફાયદો થાય છે એવું તમને જોડે સમજાવીશ આપણે કયા યોગ છે પહેલો કયો યોગ શીખવાના છે બદ્ધ પદ્માસન આ પર આનામાં આપણે પદ્માસનમાં બેસવાનું અને પછી બે હાથથી બે અંગૂઠા પકડવાના હું તમને બતાવું છું આ આસન કરવાથી તમારા ખભાના અને હાથને કસરત મળે છે પછી આ કયું આસન છે બીજું આપણે શીખવાના છે વ્રજાસન વ્રજાસન કરવાથી તમે જમ્યા પછી આ વ્રજાસન કરશો ને તો તમારા પાચન ક્રિયામાં સારું થશે અને આંતરડાની તકલીફ દૂર થશે પછી ત્રીજું કયું આસન શીખવાના છે આજે આપણે સંસ્કાસન આ આસન કરવાથી તમારે બ્લડ પ્રેશરની બીમારી હોય ને જેને ગુસ્સો બહુ આવતો હોય ને એ માટે એ લોકો માટે આ આસન બહુ સારું છે તો ચલો આપણે આસન કરીએ ચલો આપણે આસન કરીએ જો ટીચર પદ્માસન પર બેઠા ને હવે પદ્માસન પર બેસી અને આપણે આ અંગૂઠા પકડવાના છે જો બેસી ગયા ને પછી આ હાથથી આપણે અંગૂઠા પકડવાના છે એટલે આપણે બધ પદ્માસન થઈ જશે પણ અંગૂઠા પકડવા માટે હાથ પાછળ કરવાનો તમારાથી થાય એટલું કરવાનું બરાબર ને આ હાથથી આ અંગૂઠો પકડવાનો છે અને આ હાથથી આ અંગૂઠો પકડવાનો છે એટલે બે હાથ ઊંધા કરી ના અંગૂઠા પકડવાના છે આ આસન કરવાથી હાથના ખભાના આસનને ફાયદો થશે બરાબર છે ને હવે આ બીજું આસન કયું છે વ્રજાસન વ્રજાસનમાં આપણે ઊંધા પગ કરવાના છે એટલે તમારે તમારા પગની એડી આવે ને આ એડી આ એ એડી પર આપણે બેસવાનું છે એટલે એડી પર બેસવાનું પંજા પર નહીં એડી પર બેસી અને આમ હાથ સીધા રાખી અને ટટ્ટાર બેસવાનું છે અને ઊંધો શ્વાસ લેવાનો આ આસન કરવાથી તમે જમ્યા પછી આ પાંચ મિનિટ આમ કરીને બેસો ને તો તમારું ખાવાનું જલ્દી પચી જશે અને તમારા આંતરડા પણ સારા થઈ જશે બરાબર ને હવે ત્રીજું આસન છે સંસ્કાસન એટલે એનામાં પણ આમ બેસવાનું અને તમારા હાથ આમ સીધા રાખવાના અને માથું આમ જમીન પર રાખવાનું હાથ સીધા અને માથું જમીન પર